હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું શીતળા સાતમ માટે સ્પેશિયલ રેસીપી મસાલાવડા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, કારણ કે બિલકુલ પણ તેલ નથી સોસતા અને એકદમ હેલ્ધી પણ હોય છે, કારણ કે આપણે આમાં ઘઉંનો લોટ અને બેસન યુઝ કર્યો છે. તમે આને ટ્રાવેલિંગમાં પણ પોતાની સાથે લઈ જઈ શકો છો. તો ચલો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ. મસાલાવડા બનાવવા માટે મેં અહીંયા લીધો છે ઘઉંનો ગગરો લોટ 1 કપ જેટલો, અને તમે જોઈ શકો છો કે આ એકદમ વધારે ગગરો પણ નથી, સહેજ જ ગગરો છે. તો આ 1 કપ જેટલો ઘઉંનો લોટ છે. આ મેં બેસન લીધો છે 1 કપ જેટલો, અને આ એકદમ ઝીણો જે ફાઇન બેસન આવે એ જ છે. આ સહેજ પણ ગગરો નથી. અને આપણે બેસન અને ઘઉંનો લોટ બંને એક સમાન લેવાના છે. દહીં લીધું છે મેં 2 મોટી ચમચી જેટલું, આ ખાટું દહીં છે. હળદર લીધી છે અડધી ચમચી. આ મેં 1 મોટી ચમચી જેટલો ગોળ લીધો છે. ધાણા જીરું પાવડર 1 ચમચી, હિંગ લીધી છે 2 ચપટી જેટલી, સફેદ તલ લીધા છે 1.5 મોટી ચમચી, મીઠું લેવાનું છે સ્વાદ મુજબ, તેલ લીધું છે 2 મોટી ચમચી, આદુ અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે 1 મોટી ચમચી. સૌથી પહેલાં આ વાસણમાં આપણે ઘઉંનો લોટ ગગરો નાખી દઈશું, બેસન નાખશું, મીઠું નાખશું. મીઠું તમે ચાખીને પછી પણ નાખી શકો છો. સફેદ તલ નાખશું, હિંગ નાખશું, હળદર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું, ગોળ નાખશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. ખાટું દહીં નાખશું. તેલ નાખશું. હવે આપણે બધું હાથથી જ સરસ મિક્સ કરી લઈશું. અને ધ્યાન રાખવાનું છે કે આપણે જે ઘઉંનો લોટ લીધો છે અહીંયા એકદમ વધારે દદરો નથી લેવાનો, સહેજ જ ગગરો લીધો છે, અને બેસન તો આપણે નોર્મલ આવે છે એ જ લીધો છે. તમે જોઈ શકો છો મેં બધું જ સરસ રીતના મિક્સ કરી લીધું છે. તો હવે મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, જે આપણે જરૂર મુજબ આમાં નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ વધારે કઠણ કે વધારે સોફ્ટ એવો ના હોવો જોઈએ, મીડિયમ લોટ બાંધીશું. અને તમે ચાહો તો લોટ બાંધીને અને 2 થી 3 કલાક માટેનો રેસ્ટ પણ આપી શકો છો. એનાથી વડા ખૂબ જ વધારે સરસ બનશે. અડધા કપમાંથી 1.5 મોટી ચમચી જેટલું જ પાણી મેં યુઝ કર્યું છે, અને આનાથી જ આપણા લોટમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે સરસ આનાથી જ લોટ બંધાઈ જશે, કારણ કે આપણે આમાં દહીં પણ થોડુંક એડ કર્યું હતું. તો હવે હું આનો લોટ બાંધી લઈશ. તમે જોઈ શકો છો કે મેં ના વધારે કઠણ કે ના વધારે સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે બંને હાથ ઉપર આ રીતે તેલ લગાવી દઈશું. થોડુંક તેલ આપણે લોટ ઉપર પણ લગાવીને એને સરસ ચીકણો બનાવી દઈશું, કે જેથી વડા બનાવતી વખતે આપણા હાથમાં કંઈ પણ ચોંટે નહીં. હવે આપણે આમાંથી વડા બનાવશું. તો પહેલાં આપણે થોડોક લુઓ લઈને એને ગોળ કરીશું હાથમાં, અને પછી એને 2 હથેળીની વચ્ચે રાખીને આપણે ચપટું કરવાનું છે આ રીતે. થોડુંક પતલા જ વડા બનાવશું, કારણ કે ઓઇલમાં જાય પછી એ થોડાક ફૂલશે. તો આ જ રીતે હું બધા જ વડા બનાવી લઈશ. મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે, અને તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી એક વડા આપણે આની અંદર નાખતા જઈશું. ધ્યાન રાખવાનું છે કે આને આપણે સ્લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે, નહીં તો અંદરથી કાચા રહી જશે. અને મેં અહીંયા લોટને રેસ્ટ બિલકુલ નથી આપ્યો. જો તમે ચાહો તો તમારી પાસે સમય હોય તો 2 થી 3 કલાકનો રેસ્ટ એને આપી શકો છો. વચ્ચે વચ્ચે આપણે વડાને ચમચાથી આ રીતે પલટાવતા રહેવાનું છે, જેથી બધી જ તરફથી એક સમાન ફ્રાય થઈ જાય, અને સ્લો ફ્લેમ ઉપર જ એને ફ્રાય કરવાનું છે. વડા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. આ વડા બિલકુલ પણ તેલ નથી સોસતા.
ફ્રેન્ડ્સ, આપણા મસાલા વડા બનીને તૈયાર છે. તમે આને 2 થી 3 દિવસ માટે બહાર રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. તમે આને ચાની સાથે એઝ અ બ્રેકફાસ્ટ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.